તો લાલજી પટેલ દ્વારા સરકારને આપવામાં આવેલ અલ્ટિમેટમનો મામલો ઉમિયા ટ્રસ્ટના ઉપપ્રમુખનું નિવેદન જે રામ પટેલનો સનસનીખેજ નિવેદન સરકાર આંધળીને બેરી છે જો રામ પટેલે ગુજરાતની શાંતિ ખલેલ ના પહોંચે તે માટે અપીલ કરી છે લાલજી પટેલ પોતાની માંગ સરકાર સમક્ષ રજૂઆત કરી છે પાટીદાર સંસ્થાને કહે તો પાટીદાર સંસ્થા સરકાર સુધી પહોંચાડશે પાટીદાર સમાજના યુવાનો આંદોલન કરી રહ્યા છે જેને પાટીદાર સમાજના વડીલો અને સંસ્થાઓનો ટેકો છે હાર્દિક પટેલની માંગણીઓ પણ સરકાર સુધી પહોંચાડવામાં આવી સરકાર વિચારણા કરી નિર્ણય કરશે જયરામ પટેલે જણાવ્યું છે તો નામતના મુદ્દાને લઈને તમામ છ સંસ્થા સુપ્રીમ કોર્ટ સુધી જશે તમામ ખર્ચ પાટીદાર સંસ્થાઓ ભોગવશે તો લાલજી પટેલ દ્વારા સરકારને આપવામાં આવેલ અલ્ટિમેટમનો મામલો ઉમિયા ટ્રસ્ટના ઉપપ્રમુખનું નિવેદન જયરામ પટેલનું સનસનીખેજ નિવેદન સરકાર આંધળી અને બેરી બની બેઠી છે તેવું જણાવ્યું છે જયરામ પટેલે ગુજરાતની શાંતિ ખલેલ ન પહોંચે તે માટે અપીલ કરી છે લાલજી પટેલ પોતાની માંગ સરકાર સમક્ષ રજૂઆત કરશે પાટીદાર સંસ્થાને કહે તો પાટીદાર સંસ્થા સરકાર સુધી પહોંચાડશે પાટીદાર સમાજના યુવાનો આંદોલન કરી રહ્યા છે જેને પાટીદાર સમાજના વડીલો અને સંસ્થાઓનો ટેકો છે તો હાર્દિક પટેલની માંગણીઓ પણ સરકાર સુધી પહોંચાડવામાં આવી છે સરકાર વિચારણા કરી નિર્ણય કરશે જયરામ પટેલે જણાવ્યું સાથે જે પ્રમાણે વાત કરીએ તો નામતના મુદ્દાને લઈને તમામ છ સંસ્થા સુપ્રીમ કોર્ટમાં જશે તો તમામ ખર્ચ પાટીદાર સંસ્થાઓ ભોગવશે તેવું જણાવ્યું હતું